नमस्कार दर्शक मित्रों, आईसीबी 24 न्यूज में आपनु स्वागत छे। हूँ छु काजल कनोजिया। विगतवार समाचार जोता पहला एक नजर आजना मुख्य समाचार पर। टीम रेवल्यूशन द्वारा दशामाही मूर्तियों एकत्रित करी अरबी समुद्र में विसर्जन करवामां आवशे। सीएच ज्वेलर्स ना शोरूम माथी दागीना सगे वगे करनारा मैनेजर ने कोर्ट में रजू कराशे। वडोदरा शहर ना दंतेश्वर विस्तार में आवेल सुगम पार्लर में चप्पू नी अणीए 1.5 लाख रुपया नी लूट नी घटना बनी छे। टीम रेवल्यूशन द्वारा दशामानी मूर्तिओ जेना रजिस्ट्रेशन थसे तेवी मूर्तिओ ने एकत्रित करीने अरबी समुद्र में विसर्जन करवामां आवशे। गुजरात सरकार तथा स्थानिक तंत्र द्वारा दशामाना पर्वना 4 दिवस अगाउ जाहेरनामू पाड्यु हतु। साथे ज पोलिस द्वारा स्थानिक स्तरे सूचनाओ आपवामां आवी हती, जेमा 4 फूटथी ऊंची दशामानी प्रतिमा न राखवी, डीजेनो उपयोग करवो नहीं, स्थापना के विसर्जन समय वरघोड़ो के जुलूस काढ़वा नहीं तथा ज्यां स्थापना करी छे त्यां पोताना घरे ज विसर्जन करवा जणावेल। जो सरकारे अगाउथी आ निर्णय लईने जाहेरनामू बहार पाड्यू होत तो मूर्तिकारो माटीनी मूर्तिओ तैयार करता जेनुं घरे विसर्जन करी शकात, परंतु पीओपीनी मूर्तिओने पाणीमां ओगळता घणो समय लागे छे। सरकारे पण मोड़ा निर्णय जाहेर कर्या छे त्यारे माई भक्तोनी मूंझवण दूर करवा माटे टीम रेवल्यूशन आगळ आव्यु छे। टीम रेवल्यूशनना स्वेजल व्यास द्वारा शहेरमां बिराजमान दशामानी मूर्तिओना विसर्जन माटे आजथी एटले के तारीख 11/8/2021 सवारे 11 कलाकथी तारीख 15/8/2021 सवारे 11 कलाक सुधी पोतानी वेबसाइट www.svejalvyas.com पर ऑनलाइन रजिस्ट्रेशन नोंधणी थकी दशामानी मूर्तिओना रजिस्ट्रेशन बाद टीम रेवल्यूशनना स्वयंसेवकों द्वारा छोटा हाथी के टेम्पो में दरेक विस्तारों में जई दशामानी मूर्तिओ लेशे अने तारीख 18/8/2021 रोज व्यवस्थित रीते मूर्तिओ खंडित न थाय तेनुं ध्यान राखी रजिस्ट्रेशन थयेल दशामानी मूर्तिओ वडोदराथी 500 किलोमीटर दूर अरबी समुद्र में मध दरिये मोटी बोट द्वारा विसर्जन करवामां आवनार। दशामा मूर्ति की स्थापना थी गई है, मूर्ति की स्थापना थी तो एनु विसर्जन पर निश्चित है। गाइडलाइन्स थोड़ी मोड़ी आवाने कारण स्थापना 2-3 दिवस पहला आवाने कारण तमाम मूर्तिकारों मूर्ति पीओपी बनाई है, जेनु घर में विसर्जन करव असंभव है, जेना कारण वडोदरा शहर की टीम रिवोल्यूशन गई वक्त आ बीड़ू उपड़ू थूँ। आज अमे लोग आ मूर्तिओ वडोदरा शहर में 10,000 माईनी मूर्ति है ये मूर्ति विसर्जन थाय कारण के तमाम लोग विसर्जन ने लई चिंतित है। जेना संदर्भ में अमे अगाउ रजूआत करी थी कॉर्पोरेशन ने कमिश्नर ने तमाम क्षेत्र पर सरकार ने, परंतु गाइडलाइन्स नु पालन करवानु छे, उत्सव पण करवानो छे, धर्म ने संस्कृति वर्षो थी चालती आई छे एनू पण कईक ने कईक साचवानु होवाने कारण टीम रेवल्यूशने नक्की कर्युं छे के वडोदरा शहर में आवतीकाले 11 तारीखे सवारे 11 वाग्याथी अमारी वेबसाइट छे www.svejalvyas.com पर तमाम माई भक्तो पोतानी मूर्तिनुं रजिस्ट्रेशन करे, पोतानुं नाम नंबर अने मूर्तिनी हाइट अने मोबाइल नंबर लखवानो रहेशे। साथे आ 15 तारीख सुधी अमारी वेबसाइट चालू है, 15 तारीख पछी 15, 16, 17 तमाम अलग अलग एरिया वाइज विस्तार वाइज अमारी टीम तमाम लोकोना घरे जईने सर्वे करशे, मूर्तिनी हाइट जोशे अने रूट बनावशे। 17 तारीखे रात्रे 10 वाग्या पछी अमारी टीम वडोदरा शहेरना 100 થી વધારે અમે ટેમ્પા લીધા છે, છોટા હાથી નાના નાના એના મારફતે અલગ અલગ ટીમ બનાવી છે 100, અને એ તમામ વિસ્તારમાં જઈને માઈની મૂર્તિ કલેક્ટ કરવામાં આવશે, મૂર્તિઓને સેનિટાઇઝ કરવામાં આવશે, અને એ મૂર્તિ ટ્રકમાં ભરીને 50 થી પણ વધારે ટ્રક અમે બુક કરેલા છે એ 50 ટ્રકમાં ભરીને અહીંયાથી માતાજીની મૂર્તિ ખંડિત ના થાય એના માટે ઘાસ પૂડાથી અને તમામ રીતે સાચવીને મૂર્તિ મૂકવાની, કારણ કે વડોદરા શહેરથી 500 કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં મૂર્તિનું વિસર્જન હોવાને કારણે ટીમ રેવોલ્યુશને આખું આયોજન કરેલું છે, જેમાં જહાજો અમે 50 થી વધારે જહાજો બુક કરેલા છે મોટા, જે અરબી સમુદ્રના મધદરિયે અલગ અલગ દરિયામાં પણ અલગ અલગ વિસ્તારમાં મૂર્તિનું વિસર્જન થાય જેથી માતાજીની મૂર્તિ બહાર સુધી ના આવે એનું આયોજન કરેલું છે। અને જે માતાજીની મૂર્તિ માટીની છે એ લોકોને વિનંતી કરી છે કે તમે લોકો તમારી મૂર્તિ ઘરે જ વિસર્જન કરશો, અને આ આખા આયોજનમાં ટીમ રેવોલ્યુશને તમામ માહિતી અમારી વેબસાઇટ પર પણ મૂકેલી છે। જય હિન્દ, જય ભારત।
શહેરના અલકાપુરી ખાતે આવેલા સીએચ જ્વેલર્સના શોરૂમમાંથી રૂપિયા 4 કરોડના દાગીના સગેવગે કરનાર મેનેજરને કોર્ટમાં રજૂ કરાશે। વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારના જ્વેલર શોરૂમમાંથી રૂપિયા 7.853 કિલોગ્રામ ઉપરાંતનું સોનું વગે કરનાર મેનેજર અને તેના સાગીરતને આવતીકાલે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે। સીએચ જ્વેલર શોરૂમના જનરલ મેનેજર વિરલ નવીનચંદ્ર સોની રહે રામીન પાર્ક સોસાયટી ઓલ્ડ પાદરા રોડ દ્વારા કોમ્પ્યુટરનો પાસવર્ડ હેક કરી ડુપ્લિકેટ બિલો બનાવી તેમજ કેશિયરની ડુપ્લિકેટ સહીઓ કરી બોગસ રિપોર્ટ સબમિટ કર્યા બાદ રિપોર્ટ ડિલીટ કરી ગોલ્ડના કોઇન્સ વગે કરવામાં આવતા હતા। એક જ નામની કેશ ક્રેડિટ બનાવવાના કારણે કર્મચારીઓને શંકા જતા તેમણે શોરૂમના સંચાલક પરેશ સોનીને જાણ કરી હતી। સંચાલકે મેનેજરની પૂછપરછ કરતા તેણે પોતાનો ગુનો કબૂલી લીધો હતો। પ્રાથમિક તપાસમાં વર્ષ 2020થી તારીખ 10/7/2021 દરમિયાન 7.853 કિલોગ્રામ વજનના અંદાજે રૂપિયા 4 કરોડની કિંમતના કોઇન્સ વગે કરવામાં આવ્યા હોવાની વિગતો બહાર આવતા સાયજગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે। એમાં એવું છે કે અમારા ત્યાં જનરલ મેનેજર તરીકે વિરલભાઈ સોની ઘણા વર્ષોથી 2011થી અમારા ત્યાં કામ કરતા હતા અને એમને શરૂઆતમાં પીઆરઓ તરીકે અમે ત્યાં જોબ કરી અને 3 વર્ષ અમે કામ કર્યું। એ પછી અમે 2014માં એમને અમારો ખૂબ જ વિશ્વાસ કેળવ્યો અને ખૂબ સારી રીતે અમે વર્ક કર્યું અને 2014થી અમે લોકોએ એમને ધીમે ધીમે બધા અમે એમને રાઇટ્સ આપતા ગયા, જેમ કે સેલ્સ છે, પરચેસ છે, સ્ટોક છે, મેનેજમેન્ટ છે, ધીમે ધીમે બધા રાઇટ્સ આપી અને એમને હોલ્ડર શોરૂમમાં મેનેજમેન્ટ એ કરતા હતા। બીજાભાઈ દીપકભાઈ કરીને છે જે અમારે ત્યાં લાયસીનિંગ વર્ક કરે છે, જે પણ મેનેજર છે, એમાં 2 મેનેજર હતા, એમાં વિરલભાઈ અને દીપકભાઈ। તો વિરલભાઈ એનો કંટ્રોલ અમારો સ્ટોક મેનેજમેન્ટ અને એમાં બધામાં પરચેસ સેલ્સ બધું એમનો હતો। એ જે કંઈ વિરલભાઈ અમને એમનો ટોટલ એ આખા દિવસના જે કંઈ વર્કિંગ થાય એના એનો રાત્રે રિપોર્ટ ચેકિંગ કરવાની પણ જવાબદારી એમની હતી, એટલે એ જવાબદારી મુજબ એ રોજે રોજ અમને એવું ચેકિંગ કરાવ્યું। હવે એમને સોફ્ટવેરમાં ચેડા કરી અને એમને આ રીતનું એક આખું મોડસ ઓપરેન્ડી થઈ એટલી સરસ રીતે, એટલે એવી રીતે અમે ચોરી કરી કે જે ધ્યાનમાં જે ના આવે એવી રીતે હતી અને અને એમને અને એમને ધીમે ધીમે આવી રીતે અમારા ત્યાંથી છેલ્લા 8-9 મહિનાથી 1 વર્ષ દરમિયાન એમને જે અમે ફરિયાદમાં લખાવી છે એ 7 કિલો 853 ગ્રામ ગોલ્ડ 24 કેરેટ સિક્કાની લાગી 24 કેરેટ પ્યોર ગોલ્ડ એમને અમારી પાસેથી એટલી એમનેથી ચોરી કરીને લઈ રહ્યા છે। સિક્યુરિટી બી તમારી રીતે બહુ તારીખ હોય છે, કોઈ આવનાર જતા બધી નોંધ લેવાય છે, આ ભાઈ કેવી રીતે તમારું ઓફિસનું કોઈ અંદર મળેલું છે કે પછી કેવી રીતે એને મિશન બહાર પાડ્યું અને જે સોફ્ટવેર છે એ કેવી રીતે હેક કર્યું, એમાં કોણ છે? એમાં એવું છે કે એમને સોફ્ટવેર હેક કરીને પાસવર્ડ એમને લીધો અને એમાંથી એ પાસવર્ડથી એમને આ અમારા ડોક્યુમેન્ટ સાથે ચેડા કર્યા અને એમાં એવી રીતે અમે ચોરી કરી છે। ડિટેલ બધી તપાસ હવે જે કંઈ છે એ પોલીસ ડિપાર્ટમેન્ટની છે, જેમાં અમે ફરિયાદ રાજીવન પોલીસ ચોકીએ કરી છે। હવે ત્યાં સાહેબો જે તપાસ કરી અને આગળ જણાવશે એનું કેવી રીતે અમે ડિટેલની અમને ચોરી કરી છે। એની સાથે સિક્યુરિટીની બાબતમાં એવું છે કે મેનેજર હોવાના કારણે એમને અમુક રાઇટ્સ હતા કે જમવાનું પણ એમનું અમારા અંદર જે પેન્ટ્રી છે એમાં હતું, પ્લસ એ રાત્રે જમેલી બધા સાથે બધા ગયા પછી સાથે બહાર નીકળ અમે લોકો સાથે બહાર નીકળીએ એટલે એમની સિક્યુરિટી એ વખતે એ બાબતમાં એમને જે કંઈ કયા લેવલે કેવી એમને જ્યારે પ્રાથમિક તપાસમાં કહેવાનું ત્યારે એમને કોઈ જવાબ આપ્યો નથી, હું તે રીતે લઈ જતો હતો, પણ એ બધું તપાસમાં પોલીસ તપાસમાં મને એવું લાગે છે કે બધું જ ધીમે ધીમે બધું નીકળશે। તમને ક્યારે શંકા થઈ કે આવું કશું થઈ રહ્યું છે? એમાં એવું થયું કે અમારા ત્યાં જે કેશિયર છે એ કેશિયરને શંકાઓ ગઈ, એમને એકને એક ખોટી રિસીટ ક્રેડિટ રિસીટો ઊભી કરી હતી અને એ ક્રેડિટ રિસીટ ઊભી કરી અને એ 1 બાય 1 એ રિસીટને યુઝ કરતા હતા અને એની સામે 24 કેરેટ ગોલ્ડ લઈ જતા હતા, એટલે એમાં અમારી છોકરીઓને અમારા ત્યાં જે સ્ટાફ છે જે સ્ટાફ મેમ્બર છે એ લોકોને થોડી શંકા ગઈ કે અગેન એન્ડ અગેન આ રિસીટ મારી પાસે કેમ આવે છે। એમાં પણ એક રિસીટ એવી હોય કે જેમાં અમારી જે છોકરી હતી એની સાઇન જે હતી ડુપ્લિકેટ સાઇન હતી, એટલે એ સાઇન પછી એમને શંકાઓ ચાલુ થઈ અને એ પછી અમે એમને એમને ઓબ્ઝર્વ કરી અને એમને ટ્રેક કર્યું, ટ્રેક કર્યા પછી એમને એવું લાગ્યું કે આમાં ચોક્કસ કંઈક ખોટું થઈ રહ્યું છે,
એટલે એમને અમારો સંપર્ક કર્યો અને અમારો એક ત્રણ છોકરાને અમારો સંપર્ક કર્યો અને સંપર્ક કરી અને અમને જણાવ્યું કે આવું કંઈક અમને દેખાઈ રહ્યું છે, આ ડિટેલમાં આપની રીતે ચેક કરો તો ખબર. પછી અમે લોકો જોયું, ડીપમાં ગયા. તો ડીપમાં ગયા પછી અમને પણ એવું અમે એકદમ જ શોખ થઈ ગયા કે આ તો. પછી અમે સતત અમે અમારા ડેટા ચેક કરતા કરતા અમને ખબર પડતી ગઈ કે આ તો અમને ઘણા મોટા એમાં થયું છે. અને અમે એમને બોલાવ્યા અને અમે બોલાવીને વાત કરી કે અમને પ્રાથમિક લેવલે તો વાત કરી કે હા અમારાથી પૂરી થઈ ગઈ છે. અને એ પછી અમે લોકોએ અમે સાર્વજનિક પોલીસ ચોકી અરજી કરી અને હવે જે કંઈ તપાસ થશે એ બધી તપાસ પોલીસ ચોકીમાં પોલીસ અધિકારી સાહેબ કરશે. એકદમ શોર્ટમાં કહી દેજો, તમારી ઓફિસમાં ધારો કે આટલું મોટું કરવું તો લોકોને ખુશી રાખવા પડતા હશે કે કોઈનો વિરોધ ના કરે, એવું કંઈ થતું હતું ખરું? કોઈને ખુશ રાખતો હોય કે લોકોને હાથમાં રાખતો હોય કે જેનાથી લોકોને શંકાઓ ના જાય? આમાં મેનેજર હોવાના નાતે એમને એ એકચ્યુઅલી એવું છે કે ટોટલ મેનેજમેન્ટ એમના કંટ્રોલમાં હતું, એટલે જે સ્ટાફ બી એમના અંડરમાં હતો, એટલે એ એમની રીતે સ્ટાફની સાથે એમના પર સંબંધો પણ હોય. અને બીજું કે સ્ટાફ એમની ઉપર કશું બોલી ના શકે, સૌથી ઇમ્પોર્ટન્ટ એ. અને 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 એ મેનેજરમાં નતે કદાચ સ્ટાફ સાથે સારા સંબંધો બી એમને કેળવવા પડે, એટલે એના હિસાબે સ્ટાફ કદાચ એમની ઉપર કોઈ જાય નહીં. અમારી સુધી વાત કોઈ એવી પહોંચતી નહોતી. માલિક પરેશભાઈ સોનીએ એક ફરિયાદ આપેલ છે, જે ફરિયાદ આધારે એમને ત્યાં નોકરી કરતા વિરલભાઈ સોની અને બીજો એક છે તરશભાઈ દિવાનજી, આ બંને જણાએ ભેગા મળી અને તાવતરું રચી અને પોતાના જ્વેલરીના શોરૂમમાંથી આશરે 4 કરોડ જેટલાનું સોનું, એટલે કે લગભગ આપણે 7 કિલો અને 853 ગ્રામ જેટલું સોનું, સોનાની ઉચ્ચાપત કરી છે. એવી મતલબની ફરિયાદ એક સાજીગંજ પોલીસ સ્ટેશનમાં આવેલી છે. અને ખોટા વાઉચરો અને ખોટી ક્રેડિટ નોટો બનાવી અને આ સોનું પોતે લઈ ગયા છે, એ પ્રકારની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરી અને સાજીગંજ પોલીસે તપાસ હાથ ધરી છે. બંને જ આરોપીઓને લાવી અને પૂછપરછ ચાલુ કરી દેવાય છે. એમના RT-PCR ટેસ્ટ માટે થઈ અને રિપોર્ટ મોકલી આપવામાં આવેલો છે. RT-PCR ટેસ્ટ આવેથી એમને અટક કરવામાં આવશે અને હાલ ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર આલ સાહેબ છે સાજીગંજ PI એ કરી રહ્યા છે. આપણે અત્યાર સુધી કેટલો મુદ્દામાલ કબજે કર્યો? RT-PCR ટેસ્ટ આવ્યા પછી ને આરોપીને અટક કર્યા પછી એ મુદ્દામાલ બાબતે અને મુદ્દામાલ કબજે કરવા બાબતેની આગળની વિધિ કરવામાં આવનાર છે. એ તો જુદા જુદા ગ્રામના સિક્કા હોય છે, એ સિક્કાનું હવે પછી તપાસમાં ઇન્વેસ્ટિગેશનમાં ખુલશે કે કેટલા ગ્રામના કેટલા સિક્કા આ લોકોએ લીધા. બીજો જે આરોપી છે એકચ્યુઅલી એ જે વિરલ સોની છે એને એ જે શેરનું કામ કરતો હતો ત્યાં શેર હોલ્ડર તરીકે એને મળેલો અને પોતે પણ આ સોનાનું કમિશનનું કામ કરે છે એમ કરી એને વિરલ જોડે જોડાણ હતો અને ત્યાર પછી એને વિરલ જોડે મળી અને આ ફૂકાવતું રચીના કરેલું. આ લગભગ 1.5 વર્ષનું તો અમારી પાસે છે, પણ એ ઇન્વેસ્ટિગેશન દરમિયાન એની તમામ સીટને બધું ચેક કરવામાં આવશે કે ક્યારથી થતું હતું અને કોના કોના નામની ક્રેડિટ નેટો ખોટી લેવડાવી અને આ ગુનો કરવામાં આવ્યો. કેવી રીતે બહાર આવ્યું, કેમ બહાર ગયું? એમાં ત્યાં ફાલ્ગુનીબેન કરીને એમના એકાઉન્ટન્ટ છે, એ ફાલ્ગુનીબેન જ્યારે પોતે કમ્પ્યુટર ઉપર ચેક કરતા હતા ત્યારે વારંવાર એક જ અમુક વ્યક્તિઓની જ ક્રેડિટ નોટ આવતી હતી. તો એને ડાઉટ ગયો કે આ વારે વારે એક જ વ્યક્તિની થોડા થોડા દિવસે ક્રેડિટ નોટ કઈ રીતે આવે છે, એટલે ત્યારબાદ એને ઊંડાણપૂર્વક જ્વેલરીના શોરૂમે અને ત્યાંના એકાઉન્ટ બ્રાન્ચે બધી તપાસ કરતા ત્યારબાદ આ ખ્યાલ આવ્યો કે આટલું સોનાનું ઉચાપત કરે. સામાન્ય રીતે ત્યાં સિક્યુરિટી એટલી મજબૂત હોય છે કે કોઈને પણ બહાર કશું પણ લઈ જવા દેવાતા નથી, તો આ વિરલ એમાંથી બાકાત કેવી રીતે રહ્યો કે એનું ચેકિંગ થયું કે અંદર બીજું કોઈ સામેલ જાણી ગયો? આ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે, ઇન્વેસ્ટિગેશનમાં તમામ સબ્જેક્ટો આવરી લેવામાં આવશે. એમાં વિરલ કઈ રીતે બહાર જતો હતો, અંદરથી કઈ રીતે ચોરતો હતો અને કઈ રીતે બહાર નીકળી અને પછી એ કઈ રીતે બીજા આરોપીને પહોંચાડતો હતો, એ તમામ વસ્તુ ઇન્વેસ્ટિગેશનમાં અત્યાર સુધી એટલા માટે કંઈ કબજે હજુ કરેલું નથી કે આરોપીઓના RT-PCR ટેસ્ટ કરવા માટે થઈ અને અમે કાલે રાતે જ રિપોર્ટ આપી દીધા છે, એના બ્લડ સેમ્પલ લેવાઈ ગયા છે.
એટલે એના આરટીપીસીઆર રિપોર્ટ આજે આવશે, તો આજે આરોપીઓને અટક કરી એની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે અને જેટલો બને એટલો તમામ મુદ્દા માલ કબજે કરવા માટે પોલીસ પ્રયત્નશીલ રહેશે. તમારા સગે વગે તમારા આ ઇન્વેસ્ટિગેશન એની વચ્ચે જે 3 યરનો ટાઈમ થયો, તો પેલો ઇન બિટવીન બધું સગે વગે કરી દેશે તો? ના સાહેબ, એમાં એ સગે વગે કરવાનો કોઈ સવાલ નથી. એ લોકો કોઈ પણ જગ્યાએ સગે વગે કરે તો પોલીસ ઇન્વેસ્ટિગેશન જે રીતે કરશે અને ઇન્ટ્રોગેશન જે રીતે થશે, કે કોઈ પણ જગ્યાએ માલ છુપાવેલો હશે એ અમે શોધી કાઢીશું. પ્રાથમિક વિગતો કઈ રીતે મળશે? ઓપરેટ જોડે જે ચહેરા કરતો હતો એ કઈ રીતે, નોટ કઈ રીતે બનાવતો, પાસવર્ડ ચેન્જ કરીને કઈ રીતે? એ ફાલ્ગુનીબેન કરીને એકાઉન્ટન્ટ છે, એમના ધ્યાન પર આવ્યું. ત્યાર પછી અમને જે જોયું કે આ સોફ્ટવેર અને આ કોમ્પ્યુટરની અંદર અથવા તો આ કઈ રીતે, 3 વ્યક્તિઓના નામ હતા, મીત પટેલ, માનવ પટેલ અને માનવી પટેલના નામની ક્રેડિટ નોટ વારંવાર આવતી હતી. એટલે ત્યારબાદ ફાલ્ગુનીબેને તપાસ કરી અને તેમણે એમના માલિકને, એટલે કે જ્વેલરના માલિકને રિપોર્ટ આપ્યો અને ત્યારબાદ એ લોકો તમામ વસ્તુઓ લઈ અને આપ પહોંચો મને પૂછ્યું કે 3 દિવસ સુધી આ, એટલે 3 દિવસ સુધી એના ચોપડાઓ અને એનો ટેલી જ કરતા હતા કે એકચ્યુઅલી ખરેખર આમાં કેટલી વસ્તુ ગયેલ છે અને કેટલા કિલોગ્રામ સોનું ગયેલ છે, કેટલી રકમ ક્યાં એને ફેરવી, ક્યાં રોકાણ કર્યું છે, એની જોડે 2 વ્યક્તિ તો ના જ હોઈ શકે, બીજી પણ કેટલીક વ્યક્તિ હોઈ શકે. આ સાહેબ બધી જ ઇન્વેસ્ટિગેશનની મેટર છે અને તમામ વસ્તુઓના તમામ પાસાઓ અમે ઇન્વેસ્ટિગેશન દરમિયાન, ત્યારબાદ અમે રિમાન્ડ દરમિયાન તમામ આવરી લેનાર છીએ. વિરલ સોની સામે જે આ ફરિયાદ નોંધાઈ છે, જે સીએ જ્વેલર્સના સંચાલકોએ તમને માહિતી આપી છે કે એના પરિવારમાં એનો દીકરો છે, એના ધર્મપત્ની છે, આ લોકોએ તમામ પાસવર્ડ હેક કર્યા, તમામ 3 સામેલ છે અને 3નું આ કાવતરું છે, આ વાતમાં કેટલી સચાઈ? સાહેબ, જે કંઈ પણ વસ્તુઓની અમે આરોપીઓને પણ પૂછપરછ દરમિયાન જે કોઈ પણ વસ્તુ ધ્યાન પર આવેલ છે તે તમામ મુદ્દાઓ અમે આવરી લેનાર છીએ. કોઈ પણ વસ્તુઓ આરોપી તરફથી પણ જો કહેવામાં આવશે તો તેનું પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવનાર છે અને કોઈ પણ વસ્તુ આમાંથી અમે ઇન્વેસ્ટિગેશનમાંથી બાકાત નહીં રાખીએ. આપ જણાવો છો એમ જો એ પ્રકારનું કોઈ પણ વસ્તુઓ પાસવર્ડ હેક કરી અને આ કોઈ પણ પ્રકારની કરવામાં આવેલ હશે અથવા તો આમાં આરોપીઓની સંખ્યા વધશે તો એ પ્રમાણે કોર્ટને રિપોર્ટ કરવામાં આવશે અને આરોપી જે કોઈ પણ હશે એને અમે બિલકુલ કાયદાની પરિભાષામાં રહી અને અમે એની વિરુદ્ધ કાર્યવાહી કરનાર છીએ. કોઈ કબૂલાત કરી છે કે હા એની પાસેથી મેં આટલાનું કર્યું છે? હવે તો કબૂલ, કારણ કે વાત એવી પણ આવે છે કે અગાઉ 1 કિલો સોનાની કબૂલાત કરી દીધેલી. સાહેબ, ઇન્વેસ્ટિગેશન તમારે મને કરવા દેવાનું છે, હવે અમને ઇન્વેસ્ટિગેશન કરવા દો, ત્યારબાદ જ હું આ કહી શકું. 1 જ દિવસની અંદર હજુ આરોપી અટક નથી કર્યા અને ગુનાની કબૂલાત કરાયેલ છે કે નથી કરેલ એ બાબતે હું ના કહી શકું. આ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, ઇન્વેસ્ટિગેશન પછી આપને પૂરી જાણ કરવામાં આવશે. હાલમાં એવું છે કે આપે કીધું એમ, અમે તમામ વર્ષના એના જે કોઈ ઓડિટના ચોપડાઓ છે અને એના ઓડિટર એટલે કે એના સીએ છે એની પણ અમે પૂછપરછ કરનાર છીએ અને તમામ તથ્યો ભેગા કરી બંને વસ્તુઓ ટેલી કરી એક્ચ્યુઅલમાં ખરેખર કેટલા કિલોગ્રામ સોનું ચોરાણું છે, કઈ કઈ તારીખોએ ચોરવામાં આવેલ છે અને આ ચોરીને સોનું કઈ જગ્યાએ લઈ જવામાં આવેલ છે, તો તમામ વસ્તુઓ ઇન્વેસ્ટિગેશનમાં અમે આવરી લેવા છીએ. ગુજરાતનો પહેલો આટલો મોટો કિસ્સો હશે કે ખુદ કર્મચારીએ આટલું 14 કિલો સોનાની? ના સાહેબ, કિસ્સાઓ તો ઘણા હશે પણ હમણાં ટૂંક સમયની અંદર આવો કિસ્સો ધ્યાન પર નથી, પણ આવા કિસ્સાઓ બનતા રહે છે, જ્વેલર્સ શોપમાં આવા કિસ્સા બનતા રહે છે. આગળ સવાલ એ છે, વિરલ સોની સાથે દિમાગ છે કહી શકાય, હવે 14 કિલો સોનાની વાત બિલકુલ થશે. આઈટી એક્ટ, એવિડન્સ એક્ટ, આઈપીસી તમામની અંદર જોગવાઈઓ છે, એ જોગવાઈઓને આધીન રહી, કાયદાની તમામ મર્યાદાઓને આધીન રહી અને તમામ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવશે. તમે કહો છો એમ કે આરોપી વિરલ છે એ કોઈ પણ પ્રકારની કબૂલાત આપશે, તો એ કબૂલાતમાં કેટલું તથ્ય છે તે બાબતની પણ તપાસ કરવામાં આવશે અને તમામના જવાબો અને તમામ વસ્તુઓ ઇન્વેસ્ટિગેશનમાં આવરી લેવામાં આવશે. વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલા સુગમ પાર્લરમાં ચપ્પુની અણીએ ₹1.5 લાખની લૂંટની ઘટના બની છે. વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલ સુગમ પાર્લરમાં ચપ્પુના અણીએ ₹1.5 લાખ લૂંટ થઈ છે. શહેરના દંતેશ્વર વિસ્તારમાં હેવી વોટર પ્લાન્ટ સામે મયુરીબેન રાજેશભાઈ ટેલર સુગમ પાર્લર ધરાવે છે. નિયત સમય પ્રમાણે વહેલી સવારે તેમણે દૂધ અને અન્ય ચીજવસ્તુનું વેચાણ કરવા માટે સુગમ પાર્લર ખોલ્યું હતું. થોડા સમય બાદ 2 ભાઈઓ કાળા કપડાં પહેરીને દુકાન પાસે આવ્યા હતા. આ બંને લોકોએ
दूध અને ઘીની માંગણી કરતા મયુરીબેન દુકાનના અંદરની જગ્યાએ જતા એ સમયે બે ઇસમ પૈકી એક દુકાનની અંદર ધસી આવ્યો હતો અને મયુરીબેનનું ગળું દબાવીને ચપ્પોની અણીએ લૂંટ ચલાવી હતી। टेबल पर पर्स હતું જે લઈને લૂંટારાઓ ભાગી ગયા હતા અને મયુરીબેન આ સંદર્ભે પોલીસ સ્ટેશને કોલ કરતા પોલીસ દોડી આવી હતી। સુગમ પાર્લરના સંચાલક મયુરીબેનના વર્ણનના આધારે પોલીસે લૂંટારુઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે। શહેરમાં દિન પ્રતિદિન ગુનાખોરી વધી રહી છે, ક્યારેક અછોડા તૂટે છે તો ક્યારેક ચોરી, અને હવે ખુલ્લેઆમ લૂંટ કરતા પણ લૂંટારાઓ અચકાતા નથી। પોલીસ પેટ્રોલિંગને ચેલેન્જ કરતા આવા તત્વો બેકઓફ શહેરમાં ફરી રહ્યા છે। छेल्ला 7 दिवसथी चाली रहेली रेसिडेंट डॉक्टरोनी हड़ताल आखरे आजे समेटाई। छेल्ला 7 दिवसोथी समग्र गुजरातमां रेसिडेंट डॉक्टर्स पोतानी न्यायिक मांगणीओने लईने सरकार सामे हड़तालनुं शस्त्र उगाम्युं हतुं। त्यारे राज्यना नायब मुख्यमंत्री तथा आरोग्य अधिकारीओ द्वारा रेसिडेंट डॉक्टरोने 40 लाखना बॉन्ड भरवा अथवा तो ग्राम्य तथा જ્યાં પણ ફરજ સોંપવામાં આવે ત્યાં ફરજ માટે જણાવાયું હતું, જે અંગે ડોક્ટરો સહમત ન થયા હતા અને સરકારના આ નિયમ સામે રેસિડન્ટ તથા જુનિયર ડોક્ટર સાથે બરોડા મેડિકલ એસોસિએશન તથા સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ ટેકામાં ઉતરી હતી। ત્યારબાદ રેસિડન્ટ ડોક્ટરોની હડતાલનો આજથી આંશિક હડતાલ સમેટવાનો નિર્ણય કર્યો હતો અને બરોડા મેડિકલ કોલેજના રેસિડન્ટ ડોક્ટરોએ ગઈકાલે નીતિન પટેલ સાથે કરેલી વિનંતી સ્વીકારી હતી। આજથી ઇમરજન્સી આઈસીયુ અને કોવિડ સેવાઓ શરૂ કરશે। દર્દીઓને હાલાકી ન પડે તેવા ઉદ્દેશ્ય સાથે આ નિર્ણય લીધો હતો। સરકાર દ્વારા માંગણીઓના સ્વીકારવાનો લેખિત પત્ર મળ્યા બાદ હડતાલ સંપૂર્ણ પાછી ખેંચાશે તેમ જણાવ્યું હતું। શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની લાઇન અંગેની મંજૂરી લાવનાર પૂર્વ વિપક્ષી નેતા અને હાલના મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા પાલિકાના અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરો દ્વારા ખોટા રાજકીય લાભ માટે ખોટા ઉદ્ઘાટનો કરવામાં આવતા હોવાના આક્ષેપ તથા તકલાદી કામગીરી પર વિજિલન્સ તપાસ અંગે પત્ર લખી રજૂઆત કરી હતી। છેલ્લા ઘણા વખતથી સવિતા હોસ્પિટલથી લાઇન લંબાવીને શ્રી બંગલા, ઓમ રેસિડન્સી, નારાયણ હાઇલાઇટ, પ્રથમ વગેરે પાર્ટી પ્રેશર મળે તે માટે આરસીબી રેવન્યુ કેપિટલ બજેટમાં મૂકેલા કામની રજૂઆત કરી અને તે ફાઇલ મંજૂર કરાવતા છેલ્લા 2-3 મહિના લાગી ગયા છે। છેલ્લા 4-5 દિવસથી તપાસ કરતા અને અધિકારીઓ સાથે ચર્ચા કરતા જાણવા મળ્યું છે કે વર્ક ઓર્ડર આપી દીધો છે, ત્યારે ચંદ્રકાંત શ્રીવાસ્તવે કોન્ટ્રાક્ટરને બોલાવી કામ શરૂ કરવાનું કીધું। આની સાથે સાથે ડભોઈ રોડ ખાતે શાંતિનગર અને વિશ્વકર્મા પાસે પણ લાઇન મંજૂર થઈ ગઈ હોય ત્યાં પણ તાત્કાલિક કામ કરવાનું કહ્યું છે। જ્યારે જ્યારે જે પણ કામ મંજૂર કરવામાં આવે છે ત્યારે ઉદ્ઘાટન કરવાની ટેવ પડેલી હોય છે અને આ કોન્ટ્રાક્ટર હંમેશા ઉદ્ઘાટન કરાવે છે, જેથી આ કોન્ટ્રાક્ટર રાજકીય પાર્ટી પાસે સંકળાયેલો હોય અને પાણીની લાઇન નાખતી વખતે હલકી કક્ષાની કામગીરી કરતો હોય તેના કામોની સ્ટેટ વિજિલન્સની તપાસ થવી જોઈએ। પહેલી વાત તો એ છે કે કોર્પોરેશન લોકોને પાણી આપવામાં નિષ્ફળ ગઈ છે। ઘણી જગ્યાએ ગંદુ પાણી આવે છે, ઘણી જગ્યાએ પ્રેશર નથી આવતું અને પાણી આપવું એ ફરજિયાત ફરજોમાં કોર્પોરેશનમાં આવે છે અને આ કોર્પોરેશન ખાસ કરીને વડોદરા શહેરની કોર્પોરેશન ઉપરથી વડોદરા શહેરના નગરજનોનો વિશ્વાસ ઉડી ગયો છે, એટલે જગ લાવીને પાણી પીએ છે, એટલે સારું પાણી નથી મળતું એ વાત નક્કી થઈ ગઈ છે। મારી ચાલુ ચૂંટણી દરમિયાન ઉમાનગરમાં જ્યાં હું જતો નહોતો ત્યાંના લોકોએ મને કીધું કે ભાઈ બત્તુભાઈ અહીંયા પાણી નથી આવતું આટલા ટાઈમથી, એટલે ચૂંટણી જેવું જ પૂરી થઈ એટલે મેં એ કામ મંજૂર કરાવવા માટે મેં તાત્કાલિક કમિશનરને કીધું કે ભાઈ આ વિસ્તારમાં ટીપુ પાણી પાછળના ભાગમાં મળતું નથી, આપશ્રી એના માટે ધ્યાન કેન્દ્રિત કરો। એટલે મેં કાગળ લખ્યો, પ્રેશર સુધારણામાં એ કામ મંજૂર કરાયું, કામ મંજૂર કરાવીને આવ્યું। સબ કોન્ટ્રાક્ટરો ચાલતા હોય પણ એ કોન્ટ્રાક્ટર બી એમની પાર્ટીનો હોય એને લાવી અને પોતે ઉદ્ઘાટન કરાવી દીધું, મને એનો વાંધો નથી, તમે મંજૂર કરાવો
કે ના કરાવો, પ્રજાહિતનું કામ હોય ત્યારે પાણી ના મળતું હોય અને પાણી લાવવાની જો આપણે વ્યવસ્થા કરતા હોય એનું ઉદ્ઘાટન ના હોય, ઉદ્ઘાટન માટે સ્પેશિયલ કોઈ નવી લાઈન જે જગ્યાએ પાણી નથી એ જગ્યા પર તમે પાણીની લાઈન લઈ જાઓ, જે ટીપી રોડ પર લઈ જાઓ, તો એનો કદાચ કોર્પોરેશન નક્કી કરે ત્યારે ઉદ્ઘાટન થાય. એ જ રીતે મારા વિસ્તારની અંદર શ્રી બંગલા હોમ રેસિડેન્સી નારાયણ હાઇટ્સ આ બધા લોકો મારા ઘરે એક બે ત્રણ મહિના પહેલાં આવ્યા, અને સવિતા હોસ્પિટલથી લઈ અને એ રસ્તા ઉપર લાઈન નાખવાની હતી, અને એ બી આરસીબીમાં કામ મુકાયેલું હતું, બજેટના ટાઈમ પર આરસીબીમાં કામ મુકાયેલું હતું. જો કામ મુકાયેલું હોય તો આજે નહીં તો કાલે કામ થવાનું જ છે, કારણ કે ત્યાં લોકોને પાણી મળતું નહોતું. જેથી મેં લેટરો લખીને કમિશનર જોડે ચર્ચા કરી, અધિકારી જોડે ચર્ચા કરી, મારું લેટર જેવું જ જાય છે ત્યાંના અધિકારીઓ આ લેટર તમામ કોર્પોરેટરને બતાડી દે છે, એટલે ફરી એ લોકો લેટર લખી દે, એનો સવાલ નથી. પણ કોર્પોરેશન નક્કી ના કરે, બધા જ જાણે છે કે તમારી જ સત્તા છે, તમે જ સત્તા પર બેઠેલા છો, તો પછી ઉદ્ઘાટન શાનું કરો છો ભાઈ તમે? આરસીબીમાં કામ હોય તો આજે નહીં તો કાલે થવાનું જ છે, પણ આપણે વહેલું કરાયું તો એનું ઉદ્ઘાટન કરવા પહોંચી ગયા. પણ એના કરતાં પહેલાં ગણેશનગર જ્યાં ગરીબ ઝૂંપડપટ્ટી છે, ખટીકટી વાડી વિશ્વકર્મા નગરની બાજુમાં, એ ગરીબોને જ્યાં છેલ્લા કેટલા ટાઈમથી ગંદુ પાણી મળે છે, પાણી મળતું નથી, જે કામ પહેલાં મંજૂર કરાયું પણ આ કોન્ટ્રાક્ટર જાણી જોઈને ત્યાં કામ કરતો નથી, પણ એમને ખબર નથી કે સરકારશ્રીએ 10% બજેટ હેઠના 10% રૂપિયા આર્થિક પછાત જુગી ઝોપડપટ્ટી માટે સ્પેશિયલ જોગવાઈ કરી છે. અને સ્પેશિયલ જોગવાઈની અંદર એવું છે કે જો તમે આ વર્ષે પૈસા ના વાપરી શકો તો એ ઝોપડપટ્ટી, એ ગરીબોના પૈસા કેરી ફોરવર્ડ કરીને આવતા વર્ષે બાક રાખવાનું. પણ આ બજેટની અંદર એ જગ્યા પર કોઈ ઉલ્લેખ નથી, એટલે મારે કમિશનરશ્રીને લેટર લખવાનો છે કે ગરીબ ઝોપડપટ્ટીના કામ વહેલા કેમ નથી થતા, તમારી પાર્ટીમાં સંકળાયેલા માણસ કોન્ટ્રાક્ટર થઈને આ રીતે ગરીબોને જો હેરાન કરતો હશે તો મારે કોર્ટનો સારો લેવો પડશે. કારણ કે સરકારશ્રીએ પણ એ નક્કી કરેલું છે કે ગરીબોનો કામ, જેની પાસે પૈસા નથી, જેની પાસે કશી લાગવગ નથી, એ લોકોનું કામ વહેલું થાય, એટલા જ માટે બજેટ હેઠમાં 10% પૈસાની ફાળવણી કરેલી છે. અને એટલા જ માટે આજે જે ઉદ્ઘાટન કરવા જાય છે, ઘડીએ ઘડી ઉદ્ઘાટન કરવા પહોંચી જાય છે, તો ભાઈ તમે લોકો તો બધા કહીને ગયેલા કે આ એક વાલ છે, ચૂંટણીમાં કહેતા હતા અને કહેતા હતા કે અમે જીતીને આવીશું તો પહેલાં માળે પાણી લાવીશું, તો લઈ આવો પહેલાં માળે પાણી. ભાઈ અમે તો લોકોને પાણી મળે એની વ્યવસ્થા માટે દોડીએ છીએ. અમે ઉદ્ઘાટન માટે 35 વર્ષમાં કોઈ દિવસ નહીં દોડ્યા અને મેં કોઈ દિવસ ઉદ્ઘાટન કરતો બી નથી. મારા વિસ્તારમાં આટલા વર્ષોથી હું ફરું છું, કામો કરાવું, પણ કોઈ જગ્યા જઈને ઉદ્ઘાટનો કરાવતો નથી. ઉદ્ઘાટન કરાવવું હોય તો પહેલાં લોકોને સુવિધા આપો અને પછી તમારે કોર્પોરેશન મારફતે ઉદ્ઘાટન કરાવો. તમે જાતે જઈને કોન્ટ્રાક્ટર લઈને ઉદ્ઘાટન કરાવવાનું પ્રથા બંધ કરો ભાઈ. અમારા બેન છે, મેં તો કોઈ પણ મારા જોડે ચૂંટાયેલો હોય, ચાહે વિરોધ પક્ષનો હોય કે ચાહે કોઈ બી હોય, સાથી પક્ષનો કોઈ બી હોય, ભાઈ બહેન સિવાય હું બોલાવતો નથી અને બધાને સાચી સલાહ આપું છું, પણ એ સલાહ માનતા નથી. એમને એવું લાગે છે કે અમે ચૂંટાયા પછી આ દસ્તાવેજ કરાવી લીધું છે, એવું દસ્તાવેજ નથી થતું. એ લોકહિતના કામે છે, લોકો તમને પ્રતિનિધિ બનાવે છે, અને અહીંયાથી લોકો પ્રતિનિધિ બનાવે એટલે અહીંયાથી જે કંઈ મળતું હોય એ લોકોનું હોય, આપણું ના હોય એ સમજીને ચાલો. આપણે તો ખાલી અહીંયા આ કોર્પોરેશનની અંદર ટ્રસ્ટી થઈને આવ્યા છીએ, તો આ મિલકતને સંભાળવાની, સાચવવાની, અને કોઈ ગેરકાયદેસર કામ કરતું હોય, ખોટું કામ કરતું હોય, ભ્રષ્ટાચાર કરતો હોય એને રોકવાના માટે અહીંયા કોર્પોરેશનમાં મોકલતા હોય, નહીં કે ઉદ્ઘાટન કરવા માટે. આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.